Hello students, how are you all? I hope all of you have learned the first lecture of matrix, that is basics of matrix and type of matrix, that you have understood. Okay, now I am going to explain to you today is operation of matrix. There are four operation are there: addition, subtractions, common factor and multiplication. That four operations are there in matrix. So we are going to learn these operations in this session. So let's start with the first operation, that is addition. Condition for addition, two matrix are required, order of matrix should be equal and corresponding element are added. ओके कई रीते एड थाय अपने खबर छे कि कोई पण एडिशन करूँ होय तो डिजिट होय तो बे डिजिट जोईए तो ज एडिशन थाय. ओके तो ए एडिशन माटे अपनी पास बे मैट्रिक्स अहीं एडिशन करवानो छे तो बे मैट्रिक्स होवा जोईए बन्ने मैट्रिक्स नो ऑर्डर सरखो होवो जोईए दैट मीन्स के एक मैट्रिक्स छे ई 2x2 होय तो बीजो मैट्रिक्स पण 2x2 होवो जोईए एक मैट्रिक्स 3x2 छे तो बीजो मैट्रिक्स पण 3x3 होवो जोईए एंड कोरिस्पोंडिंग एलिमेंटनू एडिशन थाय कोरिस्पोंडिंग एलिमेंट कोने कहेवाय ए वस्तु पहेला आपणे समझिए सपोज के ए वन टू सपोज आई हेव ए इज इक्वल 1 3 2 6 ओके एंड बी इज इक्वल 5 6 7 8 ओके तो आ फर्स्ट जे छे ए ए वन वन छे तो आ जे फर्स्ट छे एने बी वन वन आने कहेवाय ए वन वन तो आ बी मैट्रिक्स छे तो आने कहेवाय बी वन वन आ मैट्रिक्स ए छे तो आने कहेवाशे ए वन टू ने आने कहेवाशे बी वन टू आने कहेवाशे ए टू वन तो आने कहेवाशे बी टू वन आ जे छे ए ए टू टू एंड आ जे छे ए बी टू टू ओके So this one is the element of both element matrix A and B. Corresponding element A11 and B11 ane corresponding element kevay. A12 B12 A21 B21 A22 B22 Addition karnu thai to ke corresponding element nu A11 ane B11 એટલે 1 plus 5 Then A12, B12, 3 plus 6. A21, B21, 2 plus 7. And A22 plus B22, એટલે 6 plus 8. Okay? આ રીતે corresponding element નું addition થાય. તો corresponding element કોને કહેવાય અને addition કઈ રીતે થાય તમને ખબર પડી ગઈ. Okay? તો now, let's take example. Addition માટેનું example. Suppose કે I have A is equal એલિમેન્ટ 3x3 લઈએ 5 6 7 2 4 0 એન્ડ 1 3 એન્ડ 9 બી એલિમેન્ટ બી મેટ્રિક્સ છે એમાં પણ આ 3x3 લીધો છે તો બી પણ મને 3x3 જોઈશે રાઈટ આ છે 1 2 3 4 5 6 7 8 9 ઓકે નાવ એ પ્લસ બી મારે ફાઇન્ડ કરવું છે તો કોરેસ્પોન્ડિંગ એલિમેન્ટ ફર્સ્ટ 5 + 1 6 + 2 6 + 2 7 3 7 + 3 then 2 4 2 + 4 4 + 5 and 0 + 6 1 + 7 3 8 3 + 8 9 9 9 + 9 એડિશન કરો અને આન્સર આવે 5 + 1 6 2 + 4 6 7 + 1 8 6 + 2 8 5 + 4 9 8 + 3 11 7 + 3 10 0 + 6 6 એન્ડ 9 + 9 18 ઓકે તો આ રીતે એ પ્લસ બી બે કોઈ પણ મેટ્રિક્સનું એડિશન કોરેસ્પોન્ડિંગ એલિમેન્ટથી થાય સેમ ફોર સબટ્રેક્શન માટે પણ આ જ વસ્તુ થાય આપણે સબટ્રેક્શન જોઈએ તો સબટ્રેક્શન માટેની કન્ડિશન સેમ એક્ઝામ્પલ સાથે સેમ જ કન્ડિશન એ જ છે ટુ મેટ્રિક્સ જોઈએ
કોરેસ્પોન્ડિંગ એલિમેન્ટનું સબટ્રેક્શન થાય અને ઓર્ડર સરખો હોવો જોઈએ. બેયની કન્ડિશન સરખી જ છે, સેમ કન્ડિશન. ઓકે, લેટ્સ ટેક વન એક્ઝામ્પલ. એ ઇઝ ઇક્વલ 3, 2, 9, 6, 5, 1 એન્ડ બી ઇઝ ઇક્વલ, આ મેટ્રિક્સ જે છે 2 રોઝ એન્ડ 3 કોલમ, એટલે મેટ્રિક્સ જે છે એ 2 બાય 3 મેટ્રિક્સ છે. ઓકે, અને બી મેટ્રિક્સમાં -1, 2, -5, 0, 6 એન્ડ 2. હવે એ માઇનસ બી ફાઇન કરવાનું છે. તો કોરેસ્પોન્ડિંગ એલિમેન્ટમાં આપણે સબટ્રેક્શન થશે, તો 3 -1. ઓકે, દેન સેકન્ડ એન્ડ -4, સેકન્ડ એલિમેન્ટ, એટલે 2 -5. 9 + 9 - 6, 6 - 2, 5 - 0 એન્ડ 1 - 2. ઓકે, દેટ ઇઝ અહીંયા જે થશે એ 3 - - + થઈ જશે, એટલે અહીંયા 4 થશે, 6 - 2 - 4, 2 - - 2 + થઈ જશે, એટલે 7. ઓકે, 5 - 0 - 5, 9 - 6 એટલે 3, અને 1 - 2 - 1. ઓકે, આ રીતે આખો આન્સર આવશે. ઓકે, આ સબટ્રેક્શન માટે દિસ વન ઇઝ ધ સબટ્રેક્શન કોરેસ્પોન્ડિંગ એલિમેન્ટ, વેરી ઇઝી. ઓકે, નાવ નેક્સ્ટ વન, દેટ ઇઝ થર્ડ ઓપરેશન, દેટ ઇઝ સ્કેલર મેટ્રિક્સ. એની વેલ્યુ કેન બી મલ્ટીપ્લાઈડ ટુ ઓલ એલિમેન્ટ ઓફ મેટ્રિક્સ, ઓર એની વેલ્યુ મે બી કોમન ફેક્ટર ફ્રોમ ઓલ એલિમેન્ટ ઓફ મેટ્રિક્સ. દેટ મીન્સ કે મેટ્રિક્સમાંથી મારે કોઈ કોમન કાઢવું છે તો એ કોમન ફેક્ટર બધા એલિમેન્ટ્સમાંથી નીકળવું જોઈએ. બધા એલિમેન્ટ્સ એટલે કયા એલિમેન્ટ? સપોઝ કે મેટ્રિક્સ જે છે એ ઇઝ ઇક્વલ 2 બાય 2 મેટ્રિક્સ છે, તો અહીંયા થશે 6, અહીંયા થશે 8, અહીંયા થશે 4 અને અહીંયા થશે 10. ઓકે, તો 2 બધામાંથી કોમન નીકળે તો જ હું 2 કોમન કાઢી શકું. તો અહીંયા હું 2 કોમન કાઢું તો પાછળ અહીંયા 3 વધે, અહીંયા 4 વધે, અહીંયા 2 વધે અને અહીંયા 5 વધે. ઓકે, બટ અગર મારી પાસે બી ઇઝ ઇક્વલ, તો આ જે છે મેટ્રિક્સ એ બે સરખો જ કહેવાય, પણ બી ઇઝ ઇક્વલ મારી પાસે 3, 15, 5 એન્ડ 18 આ રીતે હોય, અને મારે 3 કોમન કાઢવું છે, પણ અહીંયાથી 3 કોમન નથી નીકળતું તો 3 કોમન ફેક્ટર નીકળી ના શકે. બધા એલિમેન્ટમાંથી, ચારે ચાર એલિમેન્ટમાંથી 3 નીકળે તો જ એ કોમન ફેક્ટર નીકળે. સી હિયર, આમાં બધામાંથી કોમન 2 નીકળતા હતા એટલે 2 કોમન ફેક્ટર નીકળો, પણ આમાં એક એલિમેન્ટમાંથી કોમન 3 નહોતું નીકળતું એટલે 3B માં આ મેટ્રિક્સમાંથી કોમન ફેક્ટર નીકળી ના શકે. ઓકે, સેમ વસ્તુ મલ્ટિપ્લિકેશન માટે, જો મારે 2 અહીંયા બી કરવું છે, 2A કરવું છે, રાઈટ? તો 2A કરવા માટે 2 મારે બધા જ એલિમેન્ટને મલ્ટીપ્લાય કરવાનું. 6 × 2 = 12, 8 × 2 = 16, 4 × 2 = 8 એન્ડ 10 × 2 = 20. તો એ 2A મેટ્રિક્સ થઈ જાય. એટલે 2 છે એ મલ્ટીપ્લાય કરો તો આખા મેટ્રિક્સના બધા એલિમેન્ટ સાથે મલ્ટીપ્લાય કરવાનું છે. ધેટ ઇઝ કોલ્ડ સ્કેલર મેટ્રિક્સ. એને સ્કેલર મેટ્રિક્સ કહેવાય. ઓકે, લેટ્સ ટેક વન એક્ઝામ્પલ. ઓકે, સપોઝ આઈ હેવ એ ઇઝ ઇક્વલ 3, 5, 9, 6, 2, 1, બી ઇઝ ઇક્વલ 2, 5, 9, 1. ઓકે, તો 2, 3A ફાઇન કરવું છે મારે. તો 3A ફાઇન કરવા માટે 3 મલ્ટીપ્લાય કરો. 3 × 3 = 9, 5 × 3 = 15, 9 × 3 = 36, 9 × 3 = 27. ઓકે, 6 × 3 = 18, 3 × 2 = 6 એન્ડ 3 × 1 = 3. દેન બી મારે 5B ફાઇન કરવું છે, તો 5 મારે બધા સાથે મલ્ટીપ્લાય કરવાનું. 10 અહીંયા થશે 25, 9 × 5 = 45 એન્ડ 5.
ओके तो आ रीते स्केलर मैट्रिक्स जे छे कई पण मल्टीप्लाय करो तो बधा मैट्रिक्स साथे मल्टी बधा एलिमेंट्स साथे मल्टीप्लाय करवानुं अने कई पण कॉमन काढो तो बधा एलिमेंटमांथी कॉमन निकळतुं होय तो ज कॉमन फेक्टर निकळे ओके तो देट इज द स्केलर मैट्रिक्स नाउ नेक्स्ट वन देट इज अ मल्टीप्लिकेशन ऑफ मैट्रिक्स देट इज वेरी मच इम्पोर्टंट मैट्रिक्स मल्टीप्लिकेशन आवड़े एट्ले मैट्रिक्स में बधुज आवड़े ओके एट्ले आ वस्तु छे बहुज ध्यान थी सांभळजो अने तमारी बुक में एने सोल्व करवानी ट्राय करजो अने समझजो पहला तो कंडीशन बे मैट्रिक्स तमारे जोईशे ए अने बी मैट्रिक्स मल्टीप्लिकेशन इज पॉसिबल पहला तो मल्टीप्लिकेशन पॉसिबल छे के नहीं ए आपणे चेक करवानुं छे इफ नंबर ऑफ कॉलम ऑफ ए मैट्रिक्स एट्ले कि मैट्रिक्स मल्टीप्लिकेशन तमे जे भी करता हो ए मैट्रिक्स मल्टीप्लिकेशन में ए मैट्रिक्स छे अने बी मैट्रिक्स तो ए बी मल्टीप्लिकेशन करो छो के बी ए मल्टीप्लिकेशन करो छो जो ए बी मल्टीप्लिकेशन करो छो तो ए मैट्रिक्स पहला अने बी मैट्रिक्स पछी बी ए मल्टीप्लिकेशन करो छो तो बी मैट्रिक्स पहला अने ए मैट्रिक्स पछी ओके पछी बे मैट्रिक्सनी ऑर्डर चेक करो ओके तो ए मैट्रिक्स में ऑर्डर जे छे ए एक मैट्रिक्स 2x2 छे अने एक मैट्रिक्स 2x3 छे तो ए मैट्रिक्स जे छे ए आपणे अहींया चेक करवानो छे तो इफ नंबर ऑफ कॉलम ऑफ ए मैट्रिक्स जे छे ए एम क्रॉस एन छे अने बी मैट्रिक्स छे ई पी क्रॉस क्यू छे तो एन अने पी नी वेल्यू सरखी होवी जोईए तो ज मैट्रिक्स मल्टीप्लिकेशन पॉसिबल छे एटले के अहींया 2x3 છે તો અહીંયા 3x2 આ બે સરખા છે તો જ તમને મેટ્રિક્સ મલ્ટીપ્લિકેશન પોસિબલ થાય અને મેટ્રિક્સ મલ્ટીપ્લિકેશન થતાં આન્સર છે એ કયા ઓર્ડરનો આવે તો કે આન્સર જે છે એ 2x2નો આવે ઓકે તો એ રીતે મેટ્રિક્સ મલ્ટીપ્લિકેશન થાય એ કન્ડિશન ચેક કર્યા પછી જ મલ્ટીપ્લિકેશન સ્ટાર્ટ કરવાનું છે ઓકે અગેઇન આઈ રિપીટ ઇટ કે એ મેટ્રિક્સ જે છે એ મેટ્રિક્સ છે એ 2x2 છે અને બી મેટ્રિક્સ છે એ 2x3 છે તો આ મેટ્રિક્સની કોલમ અને આ મેટ્રિક્સની રો બે સરખા છે તો મેટ્રિક્સ મલ્ટીપ્લિકેશન પોસિબલ છે અને આ જે છે એ મેટ્રિક્સ એ બી મેટ્રિક્સ જે છે એ 2x3 મેટ્રિક્સમાં આન્સર આવશે ઓકે તો આ રીતે મેટ્રિક્સ મલ્ટીપ્લિકેશન પોસિબલ છે કે નહીં એ કન્ડિશન ચેક કરવાની છે ઓકે એ જ વસ્તુ અહીંયા તમને વર્ડ્સમાં લખીને આપી છે ઓકે એ ઇઝ ધ સેમ એઝ ધ નંબર ઓફ રોઝ ઓફ બી દેટ ઇઝ એ મેટ્રિક્સ ઓફ ઓર્ડર એમ ક્રોસ એન એન્ડ બી ઇઝ ઓર્ડર પી ક્રોસ ક્યુ ધ પ્રોડક્ટ ઓફ એ બી ઇઝ પોસિબલ ઇફ એન ઇઝ ઇક્વલ પી એટલે આ એન અને આ પી ઓકે ધ રિઝલ્ટિંગ મેટ્રિક્સ વિલ હેવ ઓર્ડર એમ ક્રોસ ક્યુ એમ ક્રોસ ક્યુમાં એટલે કે 2 અને 3 જે છે એ એમ ક્રોસ ક્યુ છે એ ઓર્ડર તમને આન્સરમાં મળશે ઓકે તો ધીસ વન ઇઝ ધ હોલ અબાઉટ મેટ્રિક્સ કન્ડિશન નાવ મેટ્રિક્સ કઈ રીતે તમે મેટ્રિક્સનું મલ્ટીપ્લિકેશન કરશો એ જોવાનું છે મલ્ટીપ્લિકેશન માટે એક એક્ઝામ્પલ મેં લીધું છે એ એન્ડ બી આ મેટ્રિક્સ 2x2 છે આ મેટ્રિક્સ પણ 2x2 છે તો મેટ્રિક્સનો આની કોલમ અને આની રો સરખી છે અને આન્સર છે એ પણ 2x2માં આવશે મેટ્રિક્સનું મલ્ટીપ્લિકેશન જે છે ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ આ રીતે રો કોલમ મલ્ટીપ્લિકેશન થાય કોરિસ્પોન્ડિંગ એલિમેન્ટનું મલ્ટીપ્લિકેશન અને વચ્ચે પ્લસની સાઇન ઓકે તો આ રીતે જે મલ્ટીપ્લિકેશન થાય એ તો એ બી મલ્ટીપ્લિકેશન જે છે એમાં એ ઇન્ટુ બી એટલે કે એ વન ઇન્ટુ બી વન આ એ વન છે એટલે એ વન આખું મલ્ટીપ્લાય કરવાનું છે અને એની સાથે બી વનનું મલ્ટીપ્લિકેશન કરવાનું છે ઓકે એ વન ઇન્ટુ બી વન હવે એ વનને બી વનમાં મલ્ટીપ્લિકેશન કઈ રીતે કરવાનું છે તો કે એ મલ્ટીપ્લિકેશન હું અહીંયા નીચે કરું છું એ બી દેટ ઇઝ ઇક્વલ ટુ વન ઇન્ટુ થ્રી વન ઇન્ટુ થ્રી ઓકે દેન બીજો એલિમેન્ટ પણ છે એમાં વચ્ચે પ્લસની સાઇન સેવન ઇન્ટુ ફાઇવ આ જે થશે એ હવે આપણને આ ખબર છે કે આ એ વન વન એ વન ટુ બી વન સોરી એ ટુ વન એ ટુ ટુ આ જે છે એ બી વન વન બી વન ટુ બી ટુ વન અને બી ટુ ટુ
કોરસ્પોન્ડિંગ એલિમેન્ટનું મલ્ટિપ્લિકેશન એટલે 1 × 3 વચ્ચે પ્લસની સાઇન, કોરસ્પોન્ડિંગ એલિમેન્ટ A12 અને B21, કારણ કે આમાં પહેલી રો અને પહેલી કોલમનું મલ્ટિપ્લિકેશન કરવાનું છે એટલે પહેલી કોલમમાં જે બીજો એલિમેન્ટ પહેલો એલિમેન્ટ મલ્ટિપ્લિકેશન થાય અને વચ્ચે પ્લસની સાઇન. હવે આ બેનું જે મલ્ટિપ્લિકેશન થયું એમાં કઈ રીતે, હવે એ બી મલ્ટિપ્લિકેશન જે થાય છે એ બી મલ્ટિપ્લિકેશનની અંદર એ બી ઇઝ ઇક્વલ, અહીંયા આવશે એલિમેન્ટ એ બી 1 1, અહીંયા આવશે એ બી 1 2, અહીંયા આવશે એ બી 2 1 અને અહીંયા આવશે એ બી 2 2. ઓકે, હવે અહીંયા આના ઉપરથી ખબર પડે કે કઈ રો અને કઈ કોલમનું મલ્ટિપ્લિકેશન કરવાનું છે. તો એ બી 1 1 એટલે ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ, એની ફર્સ્ટ રો અને બીની ફર્સ્ટ કોલમ, આ ફર્સ્ટ રો અને ફર્સ્ટ કોલમ. ઓકે, એટલે 1 × 3 પ્લસ 7 × 5. હવે અહીંયા એ બી 1 2 પહેલી રો અને બીની બીજી કોલમ, આ પહેલી રો અને બીની બીજી કોલમ, 1 × 3 પ્લસ 7 × 3. પછી એ બી 2 1 બીજી રો અને પહેલી કોલમ, બીજી રો છે એ 2 × 5 પ્લસ 2 × 3 પ્લસ 5 × 4. ઓકે, દેન 2 × 3 એન્ડ પ્લસ 5 × 2. ઓકે, આ રીતે મલ્ટિપ્લિકેશન થશે અને એ મલ્ટિપ્લિકેશન જે છે પછી અહીંયા મલ્ટિપ્લિકેશનને એડિશન કરો એટલે ફાઇનલ આન્સર ત્યાં આપણને મળે. ઓકે, તો આ રીતે મેટ્રિક્સનું મલ્ટિપ્લિકેશન થાય. લેટ્સ ટેક ધીસ એક્ઝામ્પલ. એક્ઝામ્પલને હું અહીંયા વ્યવસ્થિત પાછું કેલ્ક્યુલેટ કરું છું. એ બી દેટ ઇઝ ઇક્વલ ટુ ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ 1 × 3 પ્લસ 7 × 5. પછી ફર્સ્ટ રો સેકન્ડ કોલમ 1 × 3 પ્લસ 7 × 2. સેકન્ડ રો ફર્સ્ટ કોલમ 2 × 3 પ્લસ 4 × 5. સેકન્ડ રો સેકન્ડ કોલમ 2 × 3 પ્લસ 4 × 2. ઓકે, આ બધાનું એડિશન સબટ્રેક્શન કરો. એ બીનો આન્સર ફરીથી હું અહીંયા લખું છું. એ બી ઇઝ ઇક્વલ 1 × 3 એટલે 3 પ્લસ 7 × 5, 7 × 5 35. દેન 1 × 3 3 પ્લસ 7 × 2 = 14. દેન 2 × 3 6 પ્લસ 4 × 2 = 20. દેન 3 × 2 = 6 પ્લસ 4 × 8. હવે એડિશન કરીને જે ફાઇનલ આન્સર આવે એ ફાઇનલ એ બી મલ્ટિપ્લિકેશનનો આન્સર. નાવ ઓલ ઓફ યુ આર ક્લિયર વિથ ધીસ એક્ઝામ્પલ. ઓકે, નાવ લેટ્સ ટેક વન મોર એક્ઝામ્પલ. ધીસ વન ઇઝ ધ વેરી ક્લિયર વિથ યુ. ઓકે, સી હિયર, આ એ છે, આ એ છે, આ બી છે. તો ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ 2 × 6 એન્ડ 1 × −7 વચ્ચે પ્લસની સાઇન. ફર્સ્ટ રો સેકન્ડ કોલમ 2 × 5 એન્ડ 1 × 1. ઓકે, 0 × સેકન્ડ રો ફર્સ્ટ કોલમ 0 × 6 પ્લસ 4 × −7. દેન સેકન્ડ રો સેકન્ડ કોલમ 0 × 5 પ્લસ 4 × 1. સેકન્ડ રો સેકન્ડ કોલમ મલ્ટિપ્લિકેશન 6 × 2 = −12, −7 એટલે −19, 5 × 2 = −10 એટલે એ જે આન્સર છે આપણે અહીંયા લખી લઈએ. હજુ એકવાર મેં ડાયરેક્ટ મૂક્યું છે −12 −7. ઓકે, આ જે થશે એ −10 પ્લસ 1, આ જે થશે એ 0 −28 અને આ જે થશે એ 0 પ્લસ 4. દેટ ઇઝ ઇક્વલ ટુ −12 −7 એટલે −90, −10 પ્લસ 1 એટલે −9, 0 −28 −28, 0 પ્લસ 4 એટલે 4. ઓકે, નાવ આઈ થિંક ઓલ ઓફ યુ આર ક્લિયર વિથ ધીસ એક્ઝામ્પલ. ઓકે, નાવ લેટ્સ ટેક વન મોર એક્ઝામ્પલ. આમાં અનઇવન આપ્યું છે તો પહેલાં મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશન પોસિબલ છે કે નહીં એ આપણે જોવાનું છે.
तो पहलो मैट्रिक्स जे छे ए मैट्रिक्सनो ऑर्डर शू छे, ए मैट्रिक्सनो ऑर्डर जे छे ए 2/3, आ मैट्रिक्स छे 2/3 छे ने आ मैट्रिक्स जे छे ए 3/2 छे, तो बेयनी रो ने कॉलम सरखी छे ने आंसर जे छे ई 2/2 मैट्रिक्स मां आवशे। देट मीन्स के मैट्रिक्स मल्टिप्लिकेशन पॉसिबल छे। हवे मल्टिप्लिकेशन स्टार्ट करिए, तो मल्टिप्लिकेशन स्टार्ट करवा माटे फर्स्ट रो फर्स्ट कॉलम 1×10 प्लस 2×20 प्लस 3×30। नाउ फर्स्ट रो सेकंड कॉलम 1×11 2×21 3×31। नाउ सेकंड रो फर्स्ट कॉलम 4×10 5×20 6×30, वच्चे बद्दामा प्लस नी साइन। देन 4×11 प्लस 5×21 प्लस 6×31। ओके, बद्दानु मल्टिप्लिकेशन करो, अहींया 10 आ 40 आ 90 आ 11 आ 42 आ 93, लाइकवाइज बाकीना बद्दामा मल्टिप्लिकेशन करेलू छे, आनु एडिशन करो 10 40 90 140, राइट। एटले आखू पहली रो पहली कॉलम एनू जे एडिशन सब्ट्रेक्शन छे ई हाईलाइट करेलू छे दरेकमां, राइट। એના જેમ જ બાકીના બધાનું કરવાનું છે, એટલે અહીંયા હાઈલાઇટ કર્યું છે, આ તમારો ફાઇનલ આન્સર છે। ઓકે, નાવ આઈ થિંક ઓલ ઓફ યુ આર ક્લિયર વિથ મલ્ટિપ્લિકેશન। ઓકે, યસ, નાવ ધીસ વન ઇઝ ધ પ્રેક્ટિસ સમ ફોર યુ। ઓકે, એ બી, એ પ્લસ બી, એ માઇનસ બી, સ્કેલર મેટ્રિક્સ, એડિશન, સબટ્રેક્શન, એ બધી વેલ્યુઝ ફાઇન્ડ કરવાની છે। ઓકે, અને એડિશન ઘણા મેટ્રિક્સ આપેલા છે એમાં એડિશન ખાલી કરવાનું છે, અને આ જે લાસ્ટ થર્ડ એક્ઝામ્પલ છે, થર્ડ એક્સરસાઇઝ છે, આ આખી એક્સરસાઇઝ મલ્ટિપ્લિકેશનની છે। આ એક્સરસાઇઝમાં એડિશન કરવાનું છે, ઓકે, અને આ એક્સરસાઇઝ જે છે એની અંદર એ પ્લસ બી, એ માઇનસ બી, થ્રી એ માઇનસ સી અને એ બી એન્ડ બી એ આ આન્સર આપવાનો છે। તો આ બધાના હું આન્સર્સ જે છે એ ERPમાં અપલોડ કરી દઈશ, ઓકે, કે જેથી તમે એને જોઈ શકો। ઓકે, સો ધેટ ઇઝ ધ હોલ પ્રેક્ટિસ સમ ફોર યુ। આ સમ જલ્દીથી કરી લેજો, તો નેક્સ્ટ સેશનમાં જ્યારે હું બીજું સમજાવીશ ત્યારે તમને સમજાઈ જાય। ઓકે, તો થેન્ક યુ વેરી મચ, ટિલ ધ નેક્સ્ટ સેશન।